મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 10મો હપ્તો 2000 રૂપિયાનો છે તે થોડા દિવસની અંદર ખેડૂતના ખાતાની અંદર આવવાનો છે। આ અંગે ખાસ કરીને ગુજરાતભરના અને પૂરા દેશના ખેડૂતો છે તે રાહ જોઈ રહ્યા છે। જો તમારે ઓનલાઈન હાલમાં આ મેસેજ શો થાય છે તો 10મો હપ્તો છે તે સૌથી પહેલાં તમારા ખાતામાં આવશે અને જો આ પ્રકારનો મેસેજ શો નહીં થતો હોય તો તમને 10મો હપ્તો છે તે નહીં મળી શકે। ઘણા બધા ખેડૂતના મનમાં એવો પ્રશ્ન છે કે અમને 10મો હપ્તો છે તે મળશે કે નહીં મળે, તો તમારી જાતે ફક્ત 2 મિનિટમાં ચેક કરી શકશો કે હપ્તો છે તે તમને મળશે કે શું। આ અંગેની પૂરી માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે। ઓનલાઈન લાઈવ પ્રૂફ પણ તમને આજના વિડીયોમાં બતાવીશ, તો આ તમામ માહિતી માટે આ વિડીયોને ખાસ અંત સુધી જોજો અને જો આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો। મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લગતી કોઈ પણ માહિતી જોતી હોય તો આપણી ચેનલ ઉપર કિસાન સન્માન નિધિ યોજના કરીને પ્લેલિસ્ટ છે, આ પ્લેલિસ્ટ ઉપર જઈને આ યોજનાને લગતી તમામ માહિતી છે તે તમને અહીંયા આ પ્લેલિસ્ટ ઉપરથી મળી જશે। મિત્રો, સૌથી પહેલાં તમારા કોમ્પ્યુટર અથવા તો મોબાઈલની અંદરથી પણ માહિતી મળી જશે। તમારે pmkisan.gov.in ની ઓફિશિયલ સાઇટ છે તેના ઉપર જવાનું છે। આ સાઇટ ઉપર જશો એટલે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બેનિફિશરી સ્ટેટસ કરીને ઓપ્શન છે, એના ઉપર તમે ક્લિક કરો એટલે તમારી સામે આધાર નંબર, એકાઉન્ટ નંબર અથવા તો મોબાઈલ નંબર જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સાઇટ ઉપર રજીસ્ટર છે એમાંથી કોઈ પણ વિગત છે તે તમે આપી શકો છો કે આધાર નંબર, એકાઉન્ટ નંબર અથવા તો મોબાઈલ નંબર। અહીંયા હું આધાર નંબરના આધારે એક સર્ચ કરીને તમને બતાવું છું। આધાર નંબર આપ્યા બાદ ગેટ ડેટા છે તેના ઉપર ક્લિક કરો। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 8 હપ્તા છે તે આ ખેડૂતને મળી ગયા છે અને 9મો હપ્તો છે તેની અંદર આરએફટી સાઇન્ડ બાય સ્ટેટ ફોર 9th ઇન્સ્ટોલમેન્ટ એવું કરીને આવે છે। મિત્રો, તમને એવું થતું હશે કે આ યોજનાના 9 હપ્તા મળી ગયા છે, 10મો હપ્તો છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો આ ખેડૂતને પહેલો હપ્તો છે તે મોડો મળ્યો છે। 16/8થી આ યોજનાનો લાભ મળવાનું શરૂઆત થયું છે એટલે આ ખેડૂતને અત્યાર સુધી 8 હપ્તા મળ્યા છે અને 9મો હપ્તાની અંદર આરએફટી સાઇન આવે છે। મિત્રો, આરએફટી સાઇનનો અર્થ એવો થાય છે કે સ્ટેટ ગવર્મેન્ટ તરફથી એપ્રૂવ છે તે આપવામાં આવ્યું છે। જેવું સેન્ટ્રલ ગવર્મેન્ટ છે, કેન્દ્ર સરકાર તે એપ્રૂવ આપશે એટલે તરત જ આ ખેડૂતના ખાતાની અંદર કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાની રકમ છે તે મળી જશે। અને મિત્રો, અહીંયા ઉપર છે તમે જોઈ શકો છો આધાર સ્ટેટસ છે એ પણ વેરીફાઈડ છે। પેમેન્ટ મોડ છે એ આધાર છે એટલે કે તમારા આધાર નંબર સાથે જે બેંક ખાતું લિંક હશે તેની અંદર તમારું પેમેન્ટ છે તે આવશે। ફાર્મર રેકોર્ડ છે તે પણ એક્સેપ્ટેડ છે। ત્યારબાદ એક્ટિવ ઇનએક્ટિવ છે, અહીંયા એક્ટિવ સ્ટેટસ છે। મિત્રો, અહીંયા જો તમારે એક્ટિવ સ્ટેટસ હશે તો તમને આ યોજનાનો લાભ છે તે ચોક્કસ મળતો રહેશે। તમારા ખાતાની અંદર કોઈ પણ પ્રકારની છે તે ભૂલ નથી, એક્ટિવ જ છે તેવો તેનો અર્થ થાય છે એટલે ખાસ અહીંયા એક્ટિવ હશે તો તમને ચોક્કસ મળશે। અને જો અહીંયા આરએફટી સાઇન લખેલું હાલમાં આવતું હશે તો જેવું કેન્દ્ર સરકાર હપ્તો ફાળવશે સૌથી પહેલાં મળી જશે, કેમ કે સ્ટેટ ગવર્મેન્ટે આ હપ્તા અંગેની એપ્રુવલ છે તે આપી દીધું છે। તો તમે પણ ચેક કરો, જો આ પ્રકારનો મેસેજ આવતો હશે તો ટૂંક સમયમાં તમને કિસાન સન્માન નિધિનો હપ્તો જે આગળનો કોઈ પણ હપ્તો હશે 9મો, 10મો કે 8મો જે હપ્તો તમને મળવાનો બાકી હશે તે તુરંત તમારા ખાતાની અંદર થોડા સમયની અંદર, થોડા દિવસની અંદર જમા થઈ જશે।